So in last lecture we can discuss about surface chemistry. In surface chemistry, last lecture we can discuss about the preparation methods of lyophilic and lyophobic colloids. But if we can prepare lyophilic colloid, there is no requirement of particular methods. We can mix dispersion phase and dispersion medium, and we can shake it, we can obtain the lyophilic sol. But if we can make a lyophobic colloids, then we can require a particular methods, in which we can study some methods to prepare a lyophobic colloids, in which we can study the condensation methods and dispersion methods very deeply, chemical, physical, whatever. And in dispersion we can study the mechanical dispersion, then we can study the breeding arc, then we can study the peptidization methods very deeply. Now we can start the purification of colloidal solution. Purification of colloidal solutions, or purification techniques which you can use for the purify colloidal solution. First of all, which type of impurities are there in colloidal solution, and what is the effect of this impurity, and why we can pure it. પહેલો તો ક્વેશ્ચન આ જ આવે કે એની અંદર કયા પ્રકારની ઇમ્પ્યુરિટી છે કે જેથી કરીને આપણે એને પ્યોર કરવું પડશે. દેન એનાથી શું થશે, ધારો કે ઇમ્પ્યુરિટી હોય એની અંદર તો શું થાય અને શા માટે આપણે એને પ્યોર કરવી પડશે. ફર્સ્ટ ઓફ ઓલ, we can make the colloidal solution with different methods. We can make the colloidal solution with different methods, in which for the stabilization of colloidal solution we can use electrolyte, and the extra amount of electrolyte is present as an impurity. Small amount આપણે યુઝ કર્યું હોય, સપોઝ કે હું પેપ્ટાઇઝેશનની જ વાત કરું તો એમાં ક્લોરાઇડ હતો, એ એમને સોલ્યુશનની અંદર પડ્યો રહેતો હતો, તો આ શું હશે? ઇમ્પ્યુરિટી. જે થોડોક એક્સ્ટ્રા ઇલેક્ટ્રોલાઇટ ડિઝોલ્વ છે મીડિયમની અંદર, કારણ કે ઇલેક્ટ્રોલાઇટ જનરલી આપણે મીડિયમ તરીકે વોટર જ યુઝ કરતા હોય, તો ઇલેક્ટ્રોલાઇટ તો મીડિયમની અંદર સોલ્યુબલ થશે, કારણ કે ઇલેક્ટ્રોલાઇટ મીન્સ આયન્સ, positive ions or negative ions. It can present as an impurity or other extra soluble impurity are present in a dispersion medium. એક વસ્તુ યાદ રાખજો મિત્રો, કોલોઇડલ પાર્ટિકલ્સની અંદર ઇમ્પ્યુરિટી ન હોય. તમે કોલોઇડલ સોલ્યુશન પ્રિપેર કર્યું, આ કોલોઇડલ સોલ્યુશન પ્રિપેર કર્યું, તો જે કોલોઇડલ પાર્ટિકલ હશે એ ઇમ્પ્યોર નહીં હોય, ઇમ્પ્યોર મીડિયમ હશે. આ બધા કોલોઇડલ પાર્ટિકલ્સ છે, બરાબર. હવે શું હશે, તો કે હવે આવું હશે કે આ જે મીડિયમ છે એની અંદર એક્સ્ટ્રા જે આયનો હશે, Cl માઇનસ આ તે, એવા બધા સોલ્યુબલ જે પાર્ટિકલ્સ પ્રેઝન્ટ હશે એ ઇમ્પ્યુરિટી તરીકે હશે. એટલે યાદ રાખજો, ડિસ્પર્શન મીડિયમની અંદર ઇમ્પ્યુરિટી હશે. Impurity is present in a dispersion medium in the soluble form. એની અંદર સોલ્યુબલ હશે. એ પછી આયન્સ હોય, ઇલેક્ટ્રોલાઇટ્સ હોય, કે કોઈ પણ બીજી ઇમ્પ્યુરિટી હોય, અધર ઇમ્પ્યુરિટી which is present in dispersion medium and it is soluble. તો પહેલો જ કોન્સેપ્ટ આ કે જો ડિસ્પર્શન મીડિયમને અલગ કરી દઉં, આ ઇમ્પ્યોર ડિસ્પર્શન મીડિયમને, બરાબર, તો ઇમ્પ્યુરિટી નીકળી જાય. કોલોઇડલ પાર્ટિકલ આપણે ફરીથી એક બાજુ ખેંચી લઈએ, ડિસ્પર્શન મીડિયમ અલગ કરી દઈએ, તો ઇમ્પ્યુરિટી ડિસ્પર્શન મીડિયમમાં જ છે, ઇમ્પ્યુરિટી અલગ થઈ જાય. ફરીથી શું કરવાનું, કોન્સેપ્ટ કોઈ પણ મેથડ હશે આ જ હશે, આમાંથી ડિસ્પર્સ ફેઝ એટલે કે સોલ કોલોઇડલ પાર્ટિકલ્સ અને ડિસ્પર્શન મીડિયમને સેપરેટ કરવાના. સેપરેટ કર્યા પછી આ ઇમ્પ્યોર હોય એ નીકળી જાય. પછી તમારી આગળ જે ડિસ્પર્શન ફેઝ વધે, મતલબ કે જે સોલ વધે, જે કોલોઇડ વધે, એની અંદર પ્યોર ડિસ્પર્શન મીડિયમ એડ કરી દેવાનું, એન્ડ વી કેન મેક અ પ્યોર કોલોઇડલ સોલ્યુશન. That is a concept. Very simple. You can apply any method for the purification. કોઈ પણ પ્યોરિફિકેશનની મેથડ યુઝ કરશો એમાં પહેલાં તો તમારે શું કરવાનું, તો કે સેપરેટ કરવાનું સોલને અને ડિસ્પર્શન મીડિયમને, કારણ કે ઇમ્પ્યુરિટી બધી આની અંદર હોય. આ તો પ્યોર જ હશે સોલ કોલોઇડલ પાર્ટિકલ્સ. પછી તો કે
સોલ અલગ થઈ ગયા પછી તમારી અંદર પ્યોર ડિસ્પર્સન મીડિયમ એડ કરી દેવાનું. પ્યોર ડિસ્પર્સન મીડિયમ એડ કરશો એટલે તમને પ્યોર કોલોઇડલ સોલ્યુશન ઓબ્ટેન થશે. હવે ડિસ્પર્સ ફેઝ અને ડિસ્પર્સ મીડિયમને કેવી રીતના અલગ કરી શકાય એના માટેની ટેકનિકો આપણે અહીંયા સ્ટડી કરશું. યસ, કોઈ આપણને એમ પૂછે કે ભાઈ ઇલેક્ટ્રોલાઇટ કે સોલ્યુબલ ઇમ્પ્યોરિટી ભલે ને પડી ડિસ્પર્સન મીડિયમની અંદર, એનાથી શું ફરક પડશે? ફરક એનાથી એ પડશે કે કોલોઇડલ સોલ્યુશનની સ્ટેબિલિટી એ ઘટાડી દેશે. મતલબ કોલોઇડલ સોલ્યુશન નહીં રહેવા દે. એક યાદ રાખજો મિત્રો વાત, બરાબર. તો કોલોઇડલ સોલ્યુશનને સ્ટેબિલિટી આપવા માટે આપણે એમાંથી ઇમ્પ્યુરિટીને રિમૂવ કરવી પડશે. અને ઇમ્પ્યુરિટીને રિમૂવ કરવા માટેની ઘણી બધી ટેકનિક્સ આપણા સિલેબસની અંદર આપેલી છે, જે આપણે એક પછી એક સ્ટડી કરીએ. પહેલાં તો આખી મગજમાં વાત ઉતરી ગઈ. વાય વી કેન પ્યોર ઇટ બીકોઝ ઇમ્પ્યુરિટીઝ આર ધેર ઇન કોલોઇડલ સોલ્યુશન ઇન ધ ફોર્મ ઓફ સોલ્યુબલ ઇમ્પ્યુરિટી. એ સોલ્યુબલ ફોર્મમાં હશે, એ ઇલેક્ટ્રોલાઇટ હશે અથવા તો કોઈ અનધર સોલ્યુબલ ઇમ્પ્યુરિટી હશે. કેવી રીતના કોન્સેપ્ટ કોઈ પણ મેથડ કોઈ પણ હોય, કોન્સેપ્ટ સેમ હશે. પહેલાં બેને અલગ કરવાના, અલગ થઈ ગયું એટલે ઇમ્પ્યુરિટી આમાં જ હતી, બરાબર. પછી જે પ્યોર આપણને સોલ્વ મળ્યો એમાં પ્યોર ડિસ્પર્સન મીડિયમ નાખવાનું, શેક કરવાનું, એટલે આપણને શું મળી જશે મિત્રો? હવે તો કે પ્યોર કોલોઇડલ સોલ્યુશન. આ બેને સેપરેટ કરવા માટેની અલગ અલગ ટેકનિક્સ હવે આપણે સ્ટડી કરીએ. તો આઈ થિંક યોર કોન્સેપ્ટ વિલ બી ક્લિયર. યસ ઓર નો? યસ. એન્ડ the main thing is that જો ઇમ્પ્યુરિટી આની અંદર ને અંદર રહીએ તો શું થાય? તો કે ઇટ કેન ડિક્રીઝ ધ સ્ટેબિલિટી ઓફ કોલોઇડલ સોલ્યુશન. મતલબ કે કોલોઇડલ સોલ્યુશનની સ્ટેબિલિટી ઘટાડશે, જેથી કરીને આપણે એને પ્યોર કરવા પડશે. નાવ વી કેન સ્ટડી ધ પ્યોરિફિકેશન ટેકનિક્સ વન બાય વન. ફર્સ્ટ વી કેન સ્ટડી ધ dialysis method. First we can study the dialysis method. First we can study a dialysis method. In this method we can use a particular membrane. And which is we can study in solution chapter in osmosis. Yes, this membrane is a cellophane paper, parchment paper, બરાબર. આવા બધા પ્રકારના સિન્થેટિક અવેલેબલ આપણી આગળ મેમ્બ્રેન છે. પછી એનિમલ મેમ્બ્રેન છે એ તો નેચરલી અવેલેબલ મેમ્બ્રેન છે જ, બરાબર. તો એક એવી મેમ્બ્રેન લેવામાં આવે કે જે મેમ્બ્રેનની એક બેગ બનાવવામાં આવે. સપોઝ કે આવું એક બેગ જેવું બનાવવામાં આવે. ઇટ ઇઝ અ બેગ. In this bag impure colloidal solutions are filled. અહીંયા impure colloidal solution fill up કરવામાં આવે. Which can have impurities. આમાં colloidal particles પણ હશે, આમાં crystalloids પણ હશે. Crystalloid means soluble impurity. ક્લિયર? આવું બધું હશે. આ જે મેમ્બ્રેન છે એની એક કેરેક્ટરિસ્ટિક હશે. The characteristic of this membrane is that it can allow to pass particles without colloidal particles. એ colloidal particles સિવાયના બધા પાર્ટિકલને એલાઉ કરશે, બરાબર. જ્યારે colloidal particlesને પાસ થવા માટે એલાઉડ કરશે નહીં. હિયર આની કેરેક્ટરિસ્ટિક શું? તો કે colloidal particles does not pass through. Remaining all particles are passed through from it. આ બેગની એક કેરેક્ટરિસ્ટિક મેમ્બ્રેનની આ જે આ વોલ છે, બેગની વોલ, એ મેમ્બ્રેનની બનેલી છે. આ મેમ્બ્રેન છે એની એક પર્ટિક્યુલર કેરેક્ટરિસ્ટિક હશે કે એ કોલોઇડલ પાર્ટિકલ્સને પાસ થવા નહીં દે, રિમેનિંગ ઓલ પાર્ટિકલ્સને પાસ થવા દેશે. કોલોઇડલ પાર્ટિકલ્સને પાસ એટલા માટે નહીં થવા દે કે એ સોલ્યુબલ જે મીડિયમની અંદર સોલ્યુબલ જે પાર્ટિકલ છે એના કરતાં એની સાઇઝ મોટી છે, જેથી કરીને એને પાસ થવા દેશે નહીં. આ બેગને એક
પ્યોર મીડિયમ ભરેલા વેસલની અંદર ફિલઅપ કરેલું. ઇટ ઇઝ અ પ્યોર મીડિયમ વિચ ઇઝ વોટર. સપોઝ કે આપણે વોટરની અંદર ફિલઅપ કર્યું છે તો પ્યોર વોટર હશે આ, ઓર પ્યોર મીડિયમ. એની અંદર આવી રીતના હશે કે કન્ટિન્યુઅસલી ફ્લો થતો હશે. અહીંયાથી વોટર એન્ટર થશે, પ્યોર વોટર કે મીડિયમ વોટ એવર, અને અહીંયાથી એ બહાર નીકળશે, એ ઇમ્પ્યોર હશે. બિકોઝ અહીંયાથી પ્યોર વોટરનો ફ્લો થતો હશે. આમાંથી જે ઇમ્પ્યુરિટી બહાર નીકળશે, સપોઝ કે આમાંથી ક્લોરાઇડ બહાર નીકળો, Cl માઇનસ કે Na પ્લસ કોઈ બહાર નીકળો વોટ એવર, તો એ ધીમે ધીમે આની સાથે અહીંયાથી બહાર નીકળતો જશે. બરાબર. બેગની અંદરથી કોલોઇડલ સોલ્યુશન, બેગની અંદર જે મેં કોલોઇડલ સોલ્યુશન ફિલઅપ કર્યું એને આવી રીતના એક હુક ઉપર લટકાડી દેવામાં આવે, મતલબ કે હેંગ કરી દેવામાં આવે, હુક કરી દેવામાં આવે. પછી એને પ્યોર મીડિયમની અંદર લટકાડવામાં આવે, અહીંયાથી પ્યોર વોટર એન્ટર કરવામાં આવે, અહીંયાથી ઇમ્પ્યોર વોટર બહાર નીકળે. હવે શું થાય તો કે બેગમાંથી આવી રીતના ઇમ્પ્યુરિટી બહાર નીકળી જશે. આ બેગમાંથી ઇમ્પ્યુરિટી બહાર નીકળી જશે, જ્યારે કોલોઇડલ પાર્ટિકલ્સ બેગની અંદર હશે, બહાર નીકળી શકશે નહીં. આવું થોડાક સમય માટે કરવા દેવામાં આવે, મતલબ કે થોડોક ટાઈમ આવી રીતના પાસ થવા દેવામાં, એટલે મોટા ભાગની ઇમ્પ્યુરિટી હશે એ બેગની બહાર નીકળી જશે અને બેગની અંદર વધશે મિત્રો એ બધી જેની અંદર. બેગની અંદર હવે શું વધશે તો કે બેગની અંદર હવે જે કાંઈ વધશે એ બધા કોલોઇડલ પાર્ટિકલ્સ જ હશે. આ જે બેગમાં હવે વધશે એ બધા કોલોઇડલ પાર્ટિકલ્સ જ હશે, કોલોઇડલ પાર્ટિકલ્સ સોલ હશે જે પ્યોર છે ઓલરેડી. હવે શું કરવામાં આવે તો કે એને અલગ કરી દેવામાં આવે. આ મોટા ભાગે સેલોફેન બેગ હોય, જનરલી આ સેલોફેન બેગ હોય. બરાબર. હવે શું થયું તો કે બેગને બહાર કાઢી લેવામાં આવે. સમજાણી આખી વાત. પ્યોર વોટરની અંદર શું થશે તો કે અહીંયાથી ક્લોરાઇડ્સ ને આ અંતે જે કાંઈ ઇમ્પ્યુરિટી હશે ઇલેક્ટ્રોલાઇટની કે સોલ્યુબલ ક્રિસ્ટલોઇડ એ બધા બહાર નીકળતા જશે. બહાર નીકળ્યા પછી એ મીડિયમની અંદર ભળશે, એ મીડિયમ બહાર નીકળતું જશે. અહીંયાથી પ્યોર મીડિયમ એન્ટર થાય, અહીંયાથી ઇમ્પ્યોર મીડિયમ બહાર નીકળતું જાય. હવે તો કે આ ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ છે, એમાં બહુ ટાઈમ લાગે. બરાબર. થોડોક ટાઈમ પાસ થવા દેશો એટલે હવે બેગની અંદર ઓનલી એન્ડ ઓનલી કોણ રહેશે? કોલોઇડલ પાર્ટિકલ્સ. હવે બેગને અલગ કરી એમાં જે કોલોઇડલ પાર્ટિકલ્સ બચ્યા એમાં ડિસ્પર્સન મીડિયમ મિક્સ કરી ફરીથી કોલોઇડલ સોલ્યુશન ઓબ્ટેન કરવામાં આવે. આના માટે જે ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ કરવામાં આવે એને ડાયાલાઇઝર કહેવાય. ડાયાલાઇઝર. ધ ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ ફોર ધીસ, આ બસ જે ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ થયું એ ડાયાલાઇઝર છે. યસ, ઇટ ઇઝ અ વેરી સ્લો પ્રોસેસ. આખી વાત મગજમાં ફિટ થઈ મિત્રો. કેવી રીતના થશે તો કે પ્યોર વોટર કે પ્યોર ડિસ્પર્સન મીડિયમ હોય એ વોટર બાથની અંદર ભરી દેવામાં આવે, અહીંયાથી એન્ટર કરવામાં આવે, ઓટોમેટિક અહીંયાથી ઇમ્પ્યોર બહાર નીકળતું જાય. બિકોઝ કે તમે જે સેલોફેનની બેગની અંદર ઇમ્પ્યોર કોલોઇડલ સોલ્યુશન ભર્યું એમાંથી ઇમ્પ્યુરિટી હશે એ બહાર નીકળતી જશે થ્રુ ધ બેગ ઓર થ્રુ ધ મેમ્બ્રેન. કોલોઇડલ પાર્ટિકલ્સ બહાર નીકળી શકશે નહીં, પાસ થઈ શકશે નહીં, કારણ કે એની કેરેક્ટરિસ્ટિક જ એવી છે. હવે તો કે પ્યોર કોલોઇડલ પાર્ટિકલ્સ થોડાક સમય પછી એમાં વધશે, બાકીની બધી ઇમ્પ્યુરિટી બહાર, મીડિયમ હવે રહ્યું હશે નહીં. હવે આ પ્યોર કોલોઇડલ પાર્ટિકલ્સની અંદર પ્યોર ડિસ્પર્સન મીડિયમ એડ કરવામાં આવે, મતલબ કે ડિસ્ટિલ વોટર તમે એમાં એડ કરી દો તો કોલોઇડલ સોલ્યુશન આપણને ફરીથી ઓબ્ટેન થશે, જે કેવું હશે તો કે પ્યોર કોલોઇડલ સોલ્યુશન હશે. બટ ધ પ્રોસેસ ઇઝ વેરી સ્લો. આ પ્રોસેસને ફાસ્ટ બનાવવા માટે એક બીજું ઇલેક્ટ્રોલિસિસ પણ યુઝ કરવામાં આવે. બરાબર. જે ઇલેક્ટ્રોલિસિસને ઇલેક્ટ્રોડાયાલિસિસ કહેવાય. શું કહેવામાં આવે? ઇલેક્ટ્રોડાયાલિસિસ. એની અંદર શું તો કે પ્રોસેસને ફાસ્ટ બનાવવા માટે અહીંયા બે પ્લેટ રાખી દેવામાં આવે. પ્લેટ ઓફ ઇલેક્ટ્રોડ. ક્લિયર? પ્લેટ ઓફ ઇલેક્ટ્રોડ. ફર્સ્ટ વન ઇઝ સપોઝ એનોડ, સેકન્ડ વન ઇઝ કેથોડ. નેગેટિવલી ચાર્જ, પોઝિટિવલી ચાર્જ અને નેગેટિવલી ચાર્જ વોટ એવર. હવે શું તો કે એને ઇલેક્ટ્રિસિટી સાથે કનેક્ટ કરવામાં આવે, મતલબ કે બેટરી સાથે કનેક્ટ કરવામાં આવે. એટલે શું થશે તો કે પ્રોસેસ થોડીક ફાસ્ટ થશે, કારણ કે સપોઝ કે એની અંદર ક્લોરાઇડની ઇમ્પ્યુરિટી હોય તો એ ફટાફટ પોઝિટિવ ઇલેક્ટ્રોડ તરફ એટ્રેક્ટ થશે. ધારો કે એની અંદર કોઈ Na પ્લસની ઇમ્પ્યુરિટી હોય તો એ ફટાફટ આ બાજુ એટ્રેક્ટ થશે, મતલબ કે પ્રોસેસ થોડીક સ્પીડલી થશે. ઇલેક્ટ્રોડાયાલિસિસની અંદર બીજું કાંઈ નથી,
જે ડાયાલાઇઝર હતું એની અંદર બે ઇલેક્ટ્રોડ ડીપ કરી દેવામાં આવે. વન ઇઝ પોઝિટિવલી ચાર્જ, સેકન્ડ વન ઇઝ નેગેટિવલી ચાર્જ. તમે પોઝિટિવલી ચાર્જ ને નેગેટિવલી ચાર્જને કોઈ પણ બાજુ પુટઅપ કરી શકો. એવું કંઈ નથી કે આ બાજુ પોઝિટિવ મૂકો આ બાજુ નેગેટિવ મૂકો. બે ઇલેક્ટ્રોડ મૂકશો, તમે એની અંદર ઇલેક્ટ્રિસિટી પાસ કરશો એટલે ઇમ્પ્યુરિટી જે ચાર્જ કન્ટેન કરતી હશે એ ફટાફટ બહાર નીકળવા મળશે. કારણ કે એટ્રેક્શન હોય ડિફરન્ટ ચાર્જ વચ્ચે. નેગેટિવ હોય પોઝિટિવ આગળ એટ્રેક્ટ થશે, પોઝિટિવ ઇમ્પ્યુરિટી હશે નેગેટિવ બાજુ એટ્રેક્ટ થશે અને ફટાફટ પ્રોસેસ કમ્પ્લીટ થશે. ઓનલી એન્ડ ઓનલી વન ગોલ ટુ મેક ઇલેક્ટ્રોડ હિયર. આપણે ઇલેક્ટ્રોડ મૂકવાનો એક જ ગોલ છે કે પ્રોસેસને સ્પીડલી કરવી. અને હવે એને ડાયાલિસિસ ન કહેતા શું કહેવાય? ઇલેક્ટ્રોડાયાલિસિસ. બીકોઝ યુ કેન યુઝ ધ ઇલેક્ટ્રોડ. ઇલેક્ટ્રોડાયાલિસિસ. ઇટ કેન મેક ધ પ્રોસેસ વેરી ફાસ્ટ. યસ, આપણે ઘણી બધી વખત આવો શબ્દ પણ યુઝ કરતા હોઈએ કે ભાઈ ઘણા બધા વ્યક્તિઓ હોય મોટી ઉંમરના કે, તો એને ડાયાલિસિસ માટે હોસ્પિટલમાં એડમિટ કરવા પડે. એ ડાયાલિસિસ પણ આ જ ટાઈપનું હોય. એમાં શું હોય તો કે આપણા ફેફસા જે છે બરાબર, લંગ્સ, એ બ્લડને પ્યોર કરવાનું વર્ક કરતા હોય, કાર્ય કરતા હોય બરાબર. ઇટ ઇઝ એક્ટ એઝ અ મેમ્બ્રેન. ઇટ ઇઝ એક્ટ એઝ અ મેમ્બ્રેન. બ્લડની અંદર જે ઇમ્પ્યુરિટી હશે એ રિમૂવ કરવા માટે એ મેમ્બ્રેન જેવું વર્ક કરશે. બટ જો એ વર્ક કરતાં બંધ થઈ જાય, મતલબ કે ફેલ થઈ જાય, તો પછી એનું ડાયાલિસિસ કરવું પડે. અને ડાયાલિસિસ એટલે બીજું કાંઈ નહીં, એક સિન્થેટિકલી એવું મટીરિયલ બોડીની અંદર એન્ટર કરવામાં આવે કે જે મેમ્બ્રેન તરીકે બિહેવ કરે અને આપણા બ્લડને પ્યોર કરે બરાબર. તો ધીસ મેથડ ઇઝ ઓલ્સો યુઝ ટુ પ્યોરિફાય ધ બ્લડ ઇન અવર બોડી વિચ ઇઝ ઓલ્સો નોન એઝ ડાયાલિસિસ. આપણે હોસ્પિટલ્સની અંદર જે ડાયાલિસિસ કરવામાં આવે આ જ ટાઈપનું હોય. બિકોઝ બ્લડ ઇઝ ઓલ્સો એ કોલોઇડલ સોલ્યુશન. બિકોઝ બ્લડ ઇઝ ઓલ્સો એ કોલોઇડલ સોલ્યુશન. તો એને પ્યોર કરવા માટે જે ડાયાલિસિસ કરવામાં આવે એ પણ આ જ ટાઈપનું હોય, જેને કિડની ડાયાલિસિસ કયો, આ તે કયો, જે કંઈ કયો એ કહી શકાય બરાબર. ઇટ ઇઝ ઓલ્સો લાઇક ધેટ. એની અંદર પણ આવી રીતના સિન્થેટિકલી અવેલેબલ મેમ્બ્રેન હોય એ બોડીની અંદર એન્ટર કરી બરાબર અને બ્લડને પ્યોરિફાય કરવું પડે. તો એક આ આપણે ડેઇલી લાઈફની અંદર યુઝફુલ એવી ટેકનિક છે બરાબર. તો આઈ થિંક યુ કેન અન્ડરસ્ટેન્ડ ઇટ. નેક્સ્ટ ટેકનિક ઇઝ ultrafiltration. The next technique is ultrafiltration. Yes, here we can use some specific filter paper. Here we can use specific filter paper. And we can separate the dispersion phase from dispersion medium. We can use a specific filter paper to separate dispersion phase and dispersion medium. ડિસ્પર્સન ફેઝ અને ડિસ્પર્સન મીડિયમને સેપરેટ કરવું તો આપણો પહેલો ગોલ છે પ્યોરિફાઈ કરવા માટે. એને સેપરેટ કરવા માટે આપણે અહીંયા શું યુઝ કરશું તો કે સ્પેસિફિક ફિલ્ટર પેપર યુઝ કરશું. યસ, અલ્ટ્રા ફિલ્ટર પેપર મીન્સ ધેટ કે તમે જે કોલોઇડલ સોલ્યુશનને પ્યોર કરવા માગો છો એ જ કોલોઇડલ સોલ્યુશનનું ફિલ્ટર પેપર ઉપર લેયર લગાડવામાં આવે આવી રીતના. સપોઝ કે મારે કોલોઇડલ સોલ્યુશનને સેપરેટ કરવું, ફિલ્ટર કરવું આમાંથી, તો હું અહીંયા પણ એક કોલોઇડલ સોલ્યુશન જ લગાડીશ. એક સિમ્પલ પેપર હતું જેને વોટમાન ફિલ્ટર પેપર કહેવાય. વોટએવર ફિલ્ટર પેપર હતું, વોટમાન ફિલ્ટર પેપર, એની ઉપર મેં કોલોઇડલ સોલ્યુશન એટલે કે કોલોઇડલ પાર્ટિકલ્સનું એક લેયર લગાડી દીધું. નાવ ઇટ ઇઝ નોન એઝ અલ્ટ્રા ફિલ્ટર પેપર. નાવ ઇટ ઇઝ નોન એઝ અલ્ટ્રા ફિલ્ટર પેપર. હવે શું કરશું તો કે આ ફિલ્ટર પેપરને આપણે આવી રીતના બેન્ડ કરી ફનેલમાં રાખી કેવી રીતના ઓબ્ટેન કરવું એ પછી આપણે જોશું. એને આવી રીતના બેન્ડ કરી એને ફનેલમાં રાખી ઉપરથી આપણે કોલોઇડલ સોલ્યુશન જે ઇમ્પ્યોર છે એને એડ કરશું. ડિસ્પર્સન મીડિયમ છે એ નીચે આવી જશે. અહીંયા ઉપર કોણ બચશે ખાલી તો કે કોલોઇડલ પાર્ટિકલ્સ. સોલ્વ બે સેપરેટ. યસ, આપણે આપણી ડેઇલી લાઈફની અંદર આવું કરીએ જ છીએ. એમાંથી ઘણા બધા કોઈ આપણને એમ પૂછે ભાઈ આવું પોસિબલ છે કે તમારે કોલોઇડલ સોલ્યુશનને જ સેપરેટ કરવું તમે એની પર કોલોઇડલ સોલ્યુશન મતલબ કે કોલોઇડનો જ એની ઉપર લેયર લગાડો? આ કેવી રીતના પોસિબલ છે? યસ, ઇટ ઇઝ પોસિબલ. આપણે જે ચા ગાળતા હોઈએ એની જે ફનેલ હોય ચા
સપોઝ કે આપણે કોઈ ચા બનાવી, ટી બનાવી, બરાબર. હવે આપણે એને ગાળવી છે તો આપણે ફનેલનો યુઝ કરીએ. આવી ફનેલ પહેલાં એ સિમ્પલ ફિલ્ટર પેપર છે, જ્યારે આપણે એમાંથી ચા ગાળી નથી ત્યારે, બરાબર. આપણે એમાંથી ચા ગાળશું, વી કેન ફિલ્ટર ધ ટી, તો આની અંદર થોડા થોડા ચાના પાર્ટિકલ્સ આવી જશે ફર્સ્ટ ટાઈમ. યસ ઓર નો? ફર્સ્ટ ટાઈમ જ્યારે તમે ફિલ્ટર કરશો ત્યારે. હવે ફર્સ્ટ ટાઈમ ફિલ્ટર કર્યા પછી જે ફનેલ છે એની ઉપર અહીંયા ચાના પાર્ટિકલ્સ લાગી ગયા છે. આ તો તમે બધા જાણો જ છો, ટીના પાર્ટિકલ્સ, ભૂકી જેને આપણે કહેતા હોઈએ. હવે તમે ફરીથી આમાંથી ચાને ગાળશો, અહીંયા તમને ચાના પાર્ટિકલ્સ દેખાશે નહીં, બીકોઝ કે આની રેન્જના જ પાર્ટિકલ હતા, એ તો અહીંયા ફસાઈ ગયા. તો આ આપણે એ જ કર્યું કે મારે જેને ફિલ્ટર કરવું હતું, મારે કોલોઇડલ સોલ્યુશનને ફિલ્ટર કરવું હતું, મેં કોલોઇડલ સોલ્યુશનનું જ અહીંયા લેયર લગાડ્યું. સેમ વસ્તુ થઈ ગઈ. તો કે મારે જેને ફિલ્ટર કરવું હતું એનું જ મેં અહીંયા લેયર લગાડ્યું. આપણે ડેઇલી લાઈફની અંદર આવું કરીએ જ છીએ, ડેઇલી કરીએ છીએ, બટ વી કેન નોટ નો ધેટ ધીસ ઇઝ અલ્ટ્રાફિલ્ટ્રેશન. ફનેલની અંદર ચા લાગી ગઈ, ચાની ભૂકી લાગી ગઈ, ટીના પાર્ટિકલ્સ લાગી ગયા, પછી ફરીથી આપણે એમાંથી ચા ગાળીએ તો હવે એમાં ચાના પાર્ટિકલ્સ ન નીકળે. આ તો આપણે ડેઇલી લાઈફમાં બધા નોટ કરીએ જ છીએ. તો હવે જે આ ફનેલ રહી એ અલ્ટ્રા ફિલ્ટર પેપર જેવી બિહેવ કરે. સમજો હો ને? જે કોલોઇડલ સોલ્યુશનને તમારે ફિલ્ટર કરવું એ જ કોલોઇડલ સોલ્યુશન તમે પેપર ઉપર લગાડી દો તો એને અલ્ટ્રા ફિલ્ટર પેપર કહેવાય. ઇટ ઇઝ નોન એઝ અલ્ટ્રા ફિલ્ટર પેપર. લાઈક દેટ. જેમ કે ચાના ઉદાહરણથી આપણે આ સમજી શકીએ. વી કેન ટેક ધ એક્ઝામ્પલ ઓફ ટી. કે અહીંયા જો ટીના પાર્ટિકલ્સ થોડાક નીચે નીકળી ગયા હતા, પણ આવું થઈ ગયા પછી ટીના પાર્ટિકલ્સ નીચે નહીં આવે, ઓનલી મીડિયમ જ આવશે. પછી તો તમે જાણો જ છો કે જે પ્યોર સોલ મળ્યો આપણને અહીંયા, એમાં પ્યોર ડિસ્પર્સન મીડિયમ એડ કરશું, શેક કરશું, એટલે આપણને કોલોઇડલ સોલ્યુશન મળી જશે. પ્યોર કોલોઇડલ સોલ્યુશન. ક્લિયર? આપણી ટેક્સ્ટ બુકની અંદર એક અલ્ટ્રા ફિલ્ટર પેપરની પ્રિપેરેશન આપી છે, હાઉ વી કેન પ્રિપેર ધ અલ્ટ્રા ફિલ્ટર પેપર. એક ફિલ્ટર પેપરની અંદર 4% સોલ્યુશન ઓફ નાઇટ્રોસ સેલ્યુલોઝ, લેવામાં આવે, which is prepared in a mixture of alcohol and ether. Which is prepared in a mixture of alcohol and ether. 4% solution of nitrous cellulose. નાઇટ્રોસ સેલ્યુલોઝનું 4% સોલ્યુશન બનાવવામાં આવે. કોની અંદર? આલ્કોહોલ અને ઇથરની અંદર. અને એ લગાડી દેવામાં આવે બિકોઝ ઇટ ઇઝ અ કોલોઇડલ સોલ્યુશન. પછી એને ફોર્માલ્ડિહાઇડની અંદર ડ્રાય કરવામાં આવે. then it is dried with the help of formaldehyde and used as a ultra filter paper. Clear? And used as a ultra filter paper. Yes, it is a technique to filter. It is a technique to filter the colloidal solution and we can separate dispersion phase and dispersion medium. Yes, આ પ્રોસેસ પણ થોડીક ધીમી છે બિકોઝ જો આ ફનેલ હતી, સિમ્પલ ફિલ્ટર પેપર હોત તો ફટાફટ એમાંથી ચા નીકળી જાત, સિમ્પલ ફનેલ. બટ તમે અલ્ટ્રા ફિલ્ટર પેપર લગાડ્યું એટલે એમાંથી કોલોઇડલ સોલ્યુશનને પાસ થવામાં થોડો સમય લાગશે. એ સમય લાગે, બરાબર, એ સમયને ઘટાડવા માટે કાં તો અહીંયાથી સકિંગ કરવામાં આવે ડિફરન્ટ ટેકનિકની મદદથી, કાં તો એને વેક્યુમ સાથે કનેક્ટ કરી દેવામાં આવે જેથી કરીને ફિલ્ટ્રેશન ફટાફટ થાય. આ પ્રોસેસ પણ થોડીક ધીમી થઈ જાય જો તમે અલ્ટ્રા ફિલ્ટ્રેશન યુઝ કરો તો. પછી એને ફાસ્ટ બનાવવા માટે શું કરવામાં આવે તો કે કાં તો નીચેથી સક કરવામાં આવે અથવા તો નીચે વેક્યુમ પંપ લગાડી દેવામાં આવે. એક ટેકનિક હોય, આને ફ્લાસ્કની અંદર રાખેલી હોય ફનેલ, આવી રીતના એક ફ્લાસ્ક હોય, આવો એક ફ્લાસ્ક હોય, પછી અહીંયા વેક્યુમ લગાડી દેવામાં આવે અથવા તો એની સક કરવામાં જેથી કરીને ફિલ્ટ્રેશન ફટાફટ થાય. બાકી અલ્ટ્રા ફિલ્ટર પેપરની મદદથી ફિલ્ટર કરવું થોડુંક ધીમું છે. તમે જાણો જ છો કે ખાલી ફનેલમાંથી ચાને ગાળો અને ભૂકી લાગી ગયેલી ફનેલમાંથી ચાને ગાળો તો લાગી ગયેલી ફનેલમાંથી ચાને ગાળવામાં વધારે સમય લાગે. તો આવું થશે. રેડી મિત્રો? તો આ યાદ રાખજો કે અલ્ટ્રા ફિલ્ટ્રેશનનો મતલબ સમજાઈ ગયો. શું? તો કે તમે જે કોલોઇડલ સોલ્યુશનને ગાળવા માગો હો, તમે કોલોઇડલ સોલ્યુશનને ફિલ્ટર કરવા માગો તો તમે ઉપર કોઈ એક કોલોઇડલ સોલ્યુશન એડ કર્યું. પછી એવું જરૂર નથી કે તમે નાઇટ્રોસેલ્યુલોઝનું લગાડ્યું તો એમાંથી નાઇટ્રોસેલ્યુલોઝ જ અલગ થઈ શકે. એ પછી બધા બીજા બધા કોલોઇડલ પાર્ટિકલ્સને સેપરેટ કરી શકે બિકોઝ કે રેન્જ તો બધાની સેમ જ છે. વોલ્યુમની વાત કરું તો એ સેપરેટ કરી શકાય. ક્લિયર? તો ઇટ ઇઝ અ સેકન્ડ ટેકનિક વિચ ઇઝ યુઝ ટુ સેપરેટ
the dispersion phase and dispersion medium. હવે અહીંયા ઉપર જે કોલોઇડલ સોલ વધે એને પ્યોર ડિસ્પર્સન મીડિયમની અંદર એડ કરી પ્રોપર સેકિંગ આપી, પ્રોપર સ્ટેબિલાઇઝર આપી અને ફરીથી કોલોઇડલ સોલ્યુશન પ્રિપેર કરવામાં આવે, વિચ ઇઝ પ્યોર. ક્લિયર? Now we can study about the third technique, which is not given in our textbook, ultracentrifugation. Ultracentrifugation. For this, we can use one instrument which is known as centrifugate. આના માટે આપણે એક ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ કરશું which is known as centrifugate. Yes, what is a centrifugate? It is like that. આ એક ઇન્સ્ટ્રુમેન્ટ હશે, એમાં અહીંયા આવી રીતના એક, અહીંયા તો મોટર હોય, અહીંયા આવી રીતના એક ડીશ કનેક્ટ કરેલી હશે. ડીશ, આ ડીશને હું આવી રીતના, અત્યારે ડીશ આમ હશે, એને હું આવી રીતના આડી કરીને લખું તો આમ થાય. આ ડીશ આવી રીતના હશે, સર્ક્યુલર. એની અંદર ઇવન નંબર ઓફ આવી રીતના હોલ હશે, મતલબ કે અહીંયા અહીંયા એક આમ આવી રીતના, અહીંયાથી એ પાઇપ સાથે કનેક્ટ હશે. હવે આની અંદર એક સ્પેસિફિક ટાઈપની ટેસ્ટ ટ્યુબ રાખવામાં આવે. એ ટેસ્ટ ટ્યુબ આવી રીતના હશે. આપણી નોર્મલ ટેસ્ટ ટ્યુબ હોય આવી હોય, આ સ્પેસિફિક ટેસ્ટ ટ્યુબ છે જે આની અંદર આપણે યુઝ કરશું, અને સેન્ટ્રીફ્યુગેટ ટેસ્ટ ટ્યુબ કહેવાય. સેન્ટ્રીફ્યુગેટ ટેસ્ટ ટ્યુબ. અને જે સિમ્પલ નોર્મલ ટેસ્ટ ટ્યુબ હોય આવી હોય. અહીંયાથી ચપટો ભાગ હશે આ, અને ખૂબ મજબૂત હોય, વેરી સ્ટ્રોંગ હોય. હવે આ જે આવી સેન્ટ્રીફ્યુગેટ ટેસ્ટ ટ્યુબ છે ને આની અંદર બેસાડી દેવામાં આવે આવી રીતના. સમજો હો ને? એટલે આ અહીંયા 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 આવી રીતના લટકવા માંડે. પછી આ જે સર્ક્યુલર ડીશ છે એને ફેરવવામાં આવે નિયર અબાઉટ 400 to 500 RPM થી. 400 to 500 રાઉન્ડ પર મિનિટ. RPM મીન્સ રાઉન્ડ પર મિનિટ. એક મિનિટમાં 4000 કે 5000 રાઉન્ડ મારી દઈએ એટલી સ્પીડથી એને ફેરવવામાં આવે. બસ આની અંદર ઇમ્પ્યોર કોલોઇડલ સોલ્યુશન ભરી દેવામાં આવે. ઇમ્પ્યોર કોલોઇડલ સોલ્યુશન ભરી દેવામાં આવે. પછી એને અમુક ટાઈમ લિમિટ સુધી ફેરવવામાં આવે, સપોઝ કે 10 મિનિટ્સ 15 મિનિટ. પછી આ ટેસ્ટ ટ્યુબને આપણે જોશું તો આવી થઈ ગઈ હશે. ધારો કે 10 મિનિટ સુધી આપણે આવી રીતના કન્ટિન્યુ ફેરવું, પછી અહીંયા કોલોઇડલ સોલ્યુશનમાંથી કોલોઇડલ સોલ અહીંયા જમા થઈ ગયો હશે, મીડિયમ આવી રીતની હર્યું હશે. સેજ આપણે ત્રાસી કરશું એટલે મીડિયમ બહાર નીકળી જશે. આની અંદર ખાલી સોલ બચશે. હવે તમે એમાં પ્યોર મીડિયમ એડ કરશો, શેક કરશો એટલે તમને કોલોઇડલ સોલ્યુશન ઓબ્ટેન થશે. ઇટ ઇઝ અ ટેકનિક which is used to separate the dispersion phase and dispersion medium. What is the name? Ultracentrifugation. Ultracentrifugation. એની અંદર આપણે એક ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ કરશું, જે ઇન્સ્ટ્રુમેન્ટનું નામ છે સેન્ટ્રીફ્યુગેટ. યસ, વોટ ઇઝ અ એરેન્જમેન્ટ? એમાં આ ફરતું હોય, આ ડીશ હશે, આમ ફરશે. ડિસ્ક આપણને આવી દેખાય, ઉપરથી આપણે જોશું તો આપણને આવી દેખાશે કે જેમાં ઇવન નંબર ઓફ હોલ્સ હોય. એ હોલ્સની અંદર સ્પેસિફિક ટેસ્ટ ટ્યુબ રાખવામાં આવે છે. સ્પેસિફિક ટેસ્ટ ટ્યુબનું નામ છે સેન્ટ્રીફ્યુગેટ ટેસ્ટ ટ્યુબ, બરાબર, જેને ફેરવવામાં આવે. કેટલી સ્પીડથી ફેરવવામાં આવે? નિયર અબાઉટ 400 to 500 રાઉન્ડ પર મિનિટ. સપોઝ કે 10 મિનિટ કે 15 મિનિટ સુધી આપણે એને ફેરવશું, પછી આપણે જોશું તો નીચે ખાલી સોલ રહી ગયો હશે, ઉપર મીડિયમ. આમ તમને ત્રાસી કરશો એટલે મીડિયમ નીકળી જશે, સોલ વધશે. હવે એ સોલની અંદર પ્યોર મીડિયમ લઈ શેક કરવાથી ફરીથી આપણને પ્યોર કોલોઇડલ સોલ્યુશન ઓબ્ટેન થશે. સો હિયર વી કેન કમ્પ્લીટ ધ પ્યુરિફિકેશન ટેકનિક્સ. ફર્સ્ટ વન ઇઝ ડાયાલિસિસ, સેકન્ડ વન ઇઝ ultrafiltration, and third one is ultracentrifugation. From this, dialysis is very important from the point of view of examinations. Clear? Now we can study the next point, which is properties of colloidal solution. Important properties of colloidal solution.
of colloidal solution. Now we can study about some important properties of colloidal solution. We can study 4 types of important properties. First one is colligative property. Second one is optical properties. Third one is mechanical properties. And fourth one is electrical properties. Electrical properties. This is the 4 important properties which you can study for the colloidal solution or solve. Colligative properties, optical properties, mechanical properties and electrical properties. First we can start with colligative properties. પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે what do you mean by colligative property? Colligative property is the property which can be depends on number of particles present in the solution. Yes, the properties which depends on the number of particles in solution is known as colligative properties. Is known as colligative properties. Means કે solution ની અંદર number of particles કેટલા હે એની ઉપર જે property depend કરે ને colligative properties કહેવાય. For the solution generally colligative properties are osmotic pressure, second one is relative decrease in vapor pressure, which you can study in the solution. Third one is elevation in boiling point. And fourth one is depression and freezing point. These 4 are the main colligative properties which you can study for the solution. Osmotic pressure, relative decrease in vapor pressure, elevation in boiling point and depression in freezing point. Yes, these 4 are the colligative property. Yes, ક્યારે આવું પૂછાય કે boiling point freezing point કે vapor pressure these 3 are not a colligative property. Elevation in boiling point is a colligative property. Depression in freezing point is a colligative property. Relative decrease in vapor pressure is a colligative property. ખાલી vapor pressure, boiling point કે freezing point colligative property નથી. It is a specific properties or intensive properties which can study in the thermodynamics. યાદ રાખજો, ખાલી boiling point, ખાલી freezing point કે ખાલી vapor pressure કીધું હોય તો colligative property નથી, તો એ intensive properties છે. પણ જો આવી રીતના એલિવેશન, ડિપ્રેશન, રિલેટિવ ડિક્રીઝ એવી રીતના આપ્યું હોય તો એ colligative property છે. યાદ રાખજો મિત્રો, આમાં ભૂલ ન થાય. ક્લિયર? Suppose we can have a true solution of same concentration. We can have a true solution and we can have a colloidal solution with same concentration.
with same concentration. Means that કે અહીંયા મેં 1 મોલર બનાવ્યું તો આ પણ 1 મોલર જ બનાવ્યું. ટ્રુ સોલ્યુશનની અંદર એટલા બધા બારીક પાર્ટિકલ્સ છે કે જેને આપણે જોઈ પણ નથી શકતા, પણ આ તો વી કેન ટ્રાય ટુ ડિનોટ ઇટ. આવી રીતના લોટ્સ ઓફ પાર્ટિકલ હશે. બટ જો કોલોઇડલ સોલ્યુશનની અંદર વાત કરું તો એમાં પાર્ટિકલ છે લાર્જ હશે. આવી રીતના વી કેન ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. તો એઝ કમ્પેર્ડ ટુ ટ્રુ સોલ્યુશન, as compared to true solution of the same concentration, first we can say that same concentration, here 1 molar, here also 1 molar, then number of particles are more in true solutions than colloidal solution. Number of particles true solution ની અંદર વધારે હશે કારણ કે એમાં નાના પાર્ટિકલ્સ છે. અને નંબર ઓફ પાર્ટિકલ લેસ હશે સોલિડલ સોલ્યુશનની અંદર કારણ કે એસિડ મોટા છે. તો હું કહી શકું કે ઓલ કોલોઇડલ પ્રોપર્ટીઝ, ઓલ કોલિગેટિવ પ્રોપર્ટીઝ are more in true solution than colloidal solution. ટ્રુ સોલ્યુશનની અંદર કોઈ પણ કોલિગેટિવ પ્રોપર્ટી હશે એ હાઈ હશે સેમ કોન્સન્ટ્રેશન કન્ટેનિંગ કોલોઇડલ સોલ્યુશન. ટ્રુ સોલ્યુશન હોય અને કોલોઇડલ સોલ્યુશન હોય તેમાં ટ્રુ સોલ્યુશન અને કોલોઇડલ સોલ્યુશનનું કોન્સન્ટ્રેશન તમે સેમ રાખ્યું હોય તો ટ્રુ સોલ્યુશનની અંદર દરેક કોલિગેટિવ પ્રોપર્ટીનું મેગ્નિટ્યુડ વધારે હશે. એવરી કોલિગેટિવ પ્રોપર્ટી હેવ અ મેગ્નિટ્યુડ more in true solution than colloidal solution if both solution have a same concentration, because true solution have a large number of particles as compared to colloidal particles. So note that here you can study first important property which is colligative properties. સમજાઈ ગયું? As compared to true solution, colloidal solution have a less colligative properties, or magnitude of colligative properties less in colloidal solution as compared to true solution, because if you can have a same concentration then more number of particles are present in a true solution than in a colloidal solution. પછી તમે ઓસ્મેટિક પ્રેશર કેલ્ક્યુલેટ કરો, રિલેટિવ ડિક્રીઝ ઇન વેપર પ્રેશર કેલ્ક્યુલેટ કરો, એલિવેશન ઇન બોઇલિંગ પોઈન્ટ, ડિપ્રેશન ઇન ફ્રીઝિંગ પોઈન્ટ, બધું કોની અંદર વધારે છે સેમ કોન્સન્ટ્રેશન માટે? ટ્રુ સોલ્યુશન માટે. કોલોઇડલ સોલ્યુશન માટે નહીં, બિકોઝ કે સેમ કોન્સન્ટ્રેશન હોય તો અહીંયા પણ મેં 1 મોલ યુઝ કર્યું હોય, અહીંયા પણ મેં 1 મોલ યુઝ કર્યું હોય પર લીટર, સપોઝ કે 1 મોલ પર લીટર, આ પણ 1 મોલ પર લીટર, પણ આના પાર્ટિકલ્સ એટલા બધા વધારે છે કારણ કે સ્મોલ છે તો વધારે પાર્ટિકલ્સ થઈ ગયા છે. આના પાર્ટિકલ્સ થોડાક લેસ રહેશે કારણ કે હાઈ વોલ્યુમ કન્ટેન કરે છે. So friends, here we can complete the first important property of colloidal solution, which is colligative property. From the next lecture we can complete the next colligative properties, optical, mechanical and electrical. So આજના લેક્ચરની અંદર આટલું મિત્રો. Here we can complete purification techniques and one property which is colligative property. next lectureથી ફરીથી આપણે કન્ટિન્યુ કરશું. આજના માટે આટલું. પ્રેક્ટિસ કરતા રહેજો વધારે નેક્સ્ટ ટાઈમ.